હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું રવાના ઘૂઘરા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને એને દિવાળી પર બનાવવામાં આવે છે. તમે આને વગર દિવાળીએ પણ જ્યારે મન કરે ત્યારે બનાવીને ખાઈ શકો છો. તો એ માટેની સામગ્રી જોઈ લઈએ. રવાના ઘૂઘરા બનાવવા માટે મેં અહીં લીધો છે 2.5 કપ જેટલો રવો. બારીક રવો છે આ. સૂકા કોપરાનું છીણ 1/4 કપ. દળેલી ખાંડ 1/2 કપ. સાદી ખાંડને જ મેં મિક્સરમાં પીસી લીધી છે. ચણાનો લોટ 1/2 કપ. લોટ બાંધવા માટે મેંદો લીધો છે 3 કપ. 1/2 કપ જેટલું ઘી. લોટમાં મોણ માટે ઘી લીધું છે 3 મોટી ચમચી. સૂકી દ્રાક્ષ 1 મોટી ચમચી. ઇલાયચીનો પાવડર અડધી ચમચી. ચોપ કરેલી બદામ 2 મોટી ચમચી. ચોપ કરેલા કાજુ 2 મોટી ચમચી. ચારોલી 1 ચમચી. અને લોટ બાંધવા માટે પાણી 1 કપ. તો સૌથી પહેલાં બધા ડ્રાયફ્રૂટ્સને આપણે ઘીમાં શેકી લેશું. મેં એક કડાઈ ગરમ કરવા મૂકી દીધી છે. એમાં આપણે બસ 1 ચમચી જેટલું ઘી નાખશું. જે 1/2 કપ ઘી લીધું હતું એમાંથી જ મેં 1 ચમચી ઘી નાખ્યું છે. તો હવે આપણે આમાં ચોપ કરેલા કાજુ અને ચોપ કરેલી બદામ નાખી દઈશું. સૂકી દ્રાક્ષને આપણે હમણાં નથી નાખવાની, કારણ કે ખૂબ જ જલ્દી શેકાઈને ફૂલી જાય છે. તો એને આપણે છેલ્લે નાખશું. આ ચારોલી પણ નાખી દઈશું. અને આ ત્રણેયને આપણે સ્લો ફ્લેમ પર બસ અડધી મિનિટ માટે શેકી લેશું. સેજ શેકાય પછી જ આપણે એમાં સૂકી દ્રાક્ષ નાખશું. તો અડધી મિનિટ પછી હવે આપણે આમાં સૂકી દ્રાક્ષ નાખી દઈશું અને એને પણ આપણે શેકી લેવાની છે. તો આપણા ડ્રાયફ્રૂટ સરસ સતળાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ ડ્રાયફ્રૂટ્સને મેં કાઢી લીધા છે. હવે આપણે એને ઠંડા થવા દઈશું અને સેમ પેનમાં આપણે 1 ચમચી ઘી નાખીને એમાં ચણાનો લોટ શેકી દઈશું. જે 1/2 કપ ઘી લીધું હતું એમાંથી જ મેં ફરીથી 1 ચમચી ઘી નાખ્યું છે. તો આ ચણાનો લોટ એમાં નાખીને આપણે એને ધીમા તાપે શેકી લઈશું. થોડુંક ઘી ઓછું છે તો 1 ચમચી જેટલું ઘી બીજું એમાં નાખી દઈશું અને ધીમા તાપે એને સુગંધ આવે ત્યાં સુધી અને સહેજ કલર બદલાય ત્યાં સુધી શેકી લેશું. તો તમે જોઈ શકો છો આપણો બેસન સરસ શેકાઈ ગયો છે, કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આને આપણે એક બાઉલમાં કાઢીને ઠંડો થવા દેશું. તો હવે સેમ પેનમાં આપણે જે 1/2 કપમાંથી બાકી વધેલું ઘી હતું એ નાખી દઈશું, કારણ કે હવે આપણે રવાને શેકવાનો છે. તો આ રવો આપણે આમાં નાખી દઈશું. આ રવાને આપણે એકદમ ધીમા તાપે કલર બદલાય અને સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકવાનો છે. જો રવામાં ઘી ઓછું લાગે તો તમે બીજું ઉમેરી શકો છો. પહેલાં આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. થોડુંક ઘી ઓછું છે તો આમાં 2 મોટી ચમચી જેટલું ઘી બીજું ઉમેરી દઈશું આપણે. હવે આને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રવો મેં સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે આને એકદમ ધીમા તાપે 10 થી 12 મિનિટ સુધી કન્ટિન્યુઅસ હલાવતા રહીને શેકી લેશું. બાર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો રવો સરસ શેકાઈ ગયો છે, એનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે આમાં જે સૂકા કોપરાનું છીણ હતું એ નાખી દઈશું. કોપરાનું છીણ નાખ્યા પછી પણ આપણે આને બીજી 3 થી 4 મિનિટ સ્લો ફ્લેમ પર શેકી લેશું, જેથી એ પણ સારી રીતે રવાની સાથે શેકાઈ જાય. તો 3 થી 4 મિનિટ મેં આ કોપરાના છીણને પણ રવાની સાથે શેકી લીધો છે અને રવો ખૂબ જ ડ્રાય પણ થઈ ગયો છે. તો 2 મોટી ચમચી ઘી આપણે એમાં નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
ટોટલ અડધો કપ પ્લસ 4 મોટી ચમચી જેટલું ઘી આપણું યુઝ થયું છે. રવો, બેસન અને ડ્રાયફ્રૂટ્સ બધું મળીને, કારણ કે રવો ખૂબ જ વધારે ડ્રાય હશે તો એ ઘૂઘરા ભરતી વખતે સારી રીતે અંદર રહી નહીં શકે. ઘી ખૂબ જ વધારે કે ખૂબ જ ઓછું ના હોવું જોઈએ, એ વાતનું આપણે પૂરું ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આને એક મોટા થાળામાં કાઢીને ઠંડો કરી લેશું. તો તમે જોઈ શકો છો આ રવાને મેં આ રીતે એક મોટા થાળામાં કાઢી લીધો છે અને આ રીતે આપણે થોડીવાર ચમચાથી હલાવતા રહેશું જેથી જલ્દી ઠંડો પડી જાય. ઠંડો થાય પછી જ આપણે આમાં ઇલાયચી પાવડર, દળેલી ખાંડ, શેકેલો બેસન અને ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરશું. તો જ્યાં સુધી આ ઠંડો થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લેશું. તો સૌથી પહેલાં થાળામાં આપણે મેંદો નાખી દઈશું અને જે મોણ માટે 3 મોટી ચમચી ઘી લીધું હતું એ નાખી દઈશું. એક વખત આને સારી રીતે મિક્સ કરી લેશું. મેં લોટમાં ઘી સારી રીતે મિક્સ કરી લીધું છે પણ હજી એનું સરસ બાઇન્ડિંગ નથી આવ્યું. તો 1 મોટી ચમચી જેટલું ઘી આપણે હજી એમાં નાખી દઈશું. ફરીથી સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે સરસ આપણી મુઠ્ઠી વળે છે આ રીતે. તો આ પરફેક્ટ છે. જો ઘી ઓછું હશે તો ઘૂઘરા ખસ્તા નહીં બની શકે. તો આ 1 કપ પાણીમાંથી આપણે થોડું થોડું પાણી નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લેશું. લોટ વધારે સોફ્ટ કે વધારે કઠણ નથી બાંધવાનો. તો આ મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે અને 1 કપમાંથી આપણું 1/4 કપ જેટલું પાણી બચી ગયું છે. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પરફેક્ટ મેઝરમેન્ટ આપી દઈશ બધી જ વસ્તુઓનું. તો હવે આપણે આ લોટમાંથી લુવા તોડી લેશું. કોઈ રેસ્ટ આપવાની જરૂર નથી લોટને. આ બધા જ લુવા મેં તોડી લીધા છે. મીડિયમ સાઇઝના લુવા તૈયાર કર્યા છે. તો હવે આપણે આના ઉપર એક ભીનું કોટન કપડું નાખી દઈશું જેથી એ સુકાય નહીં. ધ્યાન રહે આપણો લોટ સુકાવો ના જોઈએ. તો આપણો રવો સારી રીતે ઠંડો થઈ ગયો છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ અનુસાર વધારે કે ઓછા લઈ શકો છો. આજે શેકેલો ચણાનો લોટ હતો એ પણ નાખી દઈશું. ચણાનો લોટ નાખવાથી આપણા ઘૂઘરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તમે આને બિલકુલ સ્કીપ ના કરતા. આ દળેલી ખાંડ પણ મિક્સ કરી લેશું. 1.5 કપ ખાંડમાંથી હું હમણાં થોડીક જ નાખું છું. સારી રીતે મિક્સ કરીને એકવાર ચાખીને જરૂર લાગે તો જ બાકીની ખાંડ ઉમેરશું. તો અમે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં ઇલાયચી પાવડર નાખી દઈશું. અને 1.5 કપમાંથી બસ 1 કપ જ ખાંડ આપણી યુઝ થઈ છે. અડધો કપ મેં એમ જ રહેવા દીધી છે કારણ કે 1 કપ ખાંડમાં જ સરસ મીઠાશ આવી ગઈ છે આપણા રવામાં. તો હવે આ રવાને આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે આમાંથી ઘૂઘરા બનાવશું. તો ઘૂઘરા માટે આપણે પૂરી વણવાની છે. તો એક લુવો મેં લઈ લીધો છે અને હવે આપણે મીડિયમ વણી લેશું. પૂરી વધારે જાડી કે વધારે પતલી નથી વણવાની, મીડિયમ પૂરી વણીશું. તો આ પૂરી મેં વણી લીધી છે. હવે 1 થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ મૂકી દઈશું પૂરીની વચ્ચે. ધ્યાન રાખવું કે સાઈડ પર સહેજ પણ રવો ચોંટવો ના જોઈએ. તો હવે પૂરીની કિનારી પર આપણે આ રીતે પાણી લગાવી દઈશું જેથી કિનારી સારી રીતે ચોંટી જશે અને ઘૂઘરા આપણા તેલમાં ખુલશે નહીં. તો અમે પાણી લગાવી દીધું છે. હવે આપણે આને ફોલ્ડ કરી લેશું આ રીતે. તો આ સરસ ફોલ્ડ થઈ ગયો છે. હવે આપણે આની ડિઝાઇન બનાવી લેવાની છે. તો આ રીતે ખેંચીને ફોલ્ડ કરી લેશું. ફરીથી ખેંચીને ફોલ્ડ કરી લેશું. ફરીથી ખેંચીને ફોલ્ડ કરીશું. તો આ રીતે આપણે છેલ્લે સુધી કરતા જવાનું છે. જો તમને ના ફાવતું હોય તો ધીમે ધીમે પ્રેક્ટિસથી આવડી જશે અને તમે ચાહો તો જે ઘૂઘરાના મોલ્ડ આવે છે એનો પણ યુઝ કરી શકો છો. તો હવે આ જે છેલ્લો ભાગ બચી ગયો છે એને પણ આપણે આ રીતે ફેરવીને
પાછળ દબાવી દઈશું. તો આ જુઓ આપણો સરસ ઘૂઘરો રેડી થઈ ગયો છે. અને હવે એક પ્લેટમાં મૂકીને આપણે બાકીના બધા જ ઘૂઘરા સેમ પ્રોસેસથી બનાવી લેવાના છે. તો આ બધા જ ઘૂઘરા મેં રેડી કરી લીધા છે અને મેં આને બનાવતી વખતે આ રીતે ભીના કપડાથી ઢાંકીને રાખ્યા હતા, જેથી એ સુકાય નહીં. જો ઘૂઘરા સુકાઈ જશે તો એ તેલમાં ખુલી જશે. તો હવે આપણે આને ફ્રાય કરી લઈશું. તો તેલમાં સહેજ લોટ નાખીને જોઈ લઈશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. એકદમ વધારે ગરમ નથી કરવાનું તેલ, નહીંતર ઘૂઘરા નાખતા જ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આને મેં કાઢી લીધું છે. હવે એક પછી એક ઘૂઘરામાં નાખતા જશું અને ધીમા તાપે આને આપણે લાઇટ બ્રાઉન કરીશું. ઘૂઘરાને વચ્ચે વચ્ચે આ રીતે આગળ પાછળ ફેરવતા રહેવાનું છે અને એકદમ સ્લો ફ્લેમ પર આપણે આને લાઇટ બ્રાઉન કરીશું. તો તમે જોઈ શકો છો આપણા ઘૂઘરા લાઇટ બ્રાઉન થઈ ગયા છે. મને પૂરી 10 થી 12 મિનિટ લાગી છે આને ફ્રાય કરવામાં. તો આને હવે એક પ્લેટમાં આપણે ટિશ્યુ પેપર પર કાઢી લેશું, જેથી જે એક્સ્ટ્રા તેલ છે એબ્ઝોર્બ થઈ જાય. તો આ રીતે બધા જ બાકીના ઘૂઘરા પણ આપણે રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, રેડી છે આપણા રવાના ઘૂઘરા, જેને મેં પિસ્તાની કતરણથી ગાર્નિશ કર્યા છે. તમે આને ઠંડા થાય પછી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને 10 થી 15 દિવસ સુધી ખાઈ શકો છો. તો તમે આને ચોક્કસથી તમારા ઘરે બનાવો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.